डीजे वाले बाबू मेरा गाना चला दो, डीजे वाले बाबू मेरा गाना चला दो। તો હેલો ગાઈસ, હું છું જિગ્નેશ જુગાડો અને આજે તમારા માટે લાવ્યો છું મસ્ત મજાનું વાયરલેસ બ્લૂટૂથ સ્પીકર. તો મારા ભાઈ, અને આમાં સોલાર પણ આવશે અને માઇક પણ આવશે અને ઉભા રહ્યો લાઇટ પણ આવશે. અને ક્વોલિટી એકદમ પ્રીમિયમ આવશે અને ભાવ ખાલી 935 રૂપિયા. તો તમારે પણ આવી પ્રીમિયમ ક્વોલિટીનું વાયરલેસ સ્પીકર બાય કરવું હોય તો અત્યારે જ વિઝિટ કરો અમારી વેબસાઇટ dodep.in.